हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું ઘરની જ સામગ્રીમાંથી તૈયાર થતી એકદમ ટ્રેડિશનલ મીઠાઈ। ફ્રેન્ડ્સ, આ મીઠાઈ આપણા દાદી નાની બનાવતા અને એ છે બરફી ચૂરમું। અહીંયા તમે લુક જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું મસ્ત બરફી ચૂરમું તૈયાર થયેલું છે। બધી જ નાની નાની ટિપ્સ આગળ વિડીયોમાં તમારી સાથે શેર કરેલી છે। વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ઝટપટ તૈયાર થઈ જતી સ્વાદિષ્ટ મીઠાઈ બરફી ચૂરમું। બરફી ચૂરમું બનાવવા માટે અહીંયા મેં ઘઉંનો જાડો લોટ લીધો છે, જે આપણે ભાખરીનો ઉપયોગમાં લઈએ છીએ ને એ જ લોટનો ઉપયોગ કરી અને આ બરફી ચૂરમું બનાવવાનું છે। પણ જો તમને જાડો લોટ ના મળે તો રોટલીનો જે ઝીણો લોટ હોય છે ને 1 કપ ઝીણો લોટ લેવાનો અને સાથે 3 થી 4 ચમચી જેટલો બારીક સૂજી રવો ઉમેરી દેવાનું, એટલે એનું લોટનું ટેક્સચર તમારે આ રીતે થઈ જશે। હવે આ લોટ આપણે ચાળીને લીધેલો છે, તો ચાળેલો લોટ આપણે એક મોટા વાસણમાં લઈ લેશું અને લોટ સાથે આપણે મોણ ઉમેરવાનું છે। અહીંયા મેં એક મોટો ચમચો ઘી ગરમ કરીને લીધેલું છે। બરફી ચૂરમામાં હંમેશા ઘીનું જ મોણ દેવામાં આવતું હોય છે અને મોણ છે એ હાથેથી ચોળી અને લોટના એક એક કણમાં લાગી જાય ને એ રીતે મિક્સ કરી દેવાનું છે। હવે તમે જુઓ કે લોટ સાથે મોણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે। હાથેથી મુઠ્ઠીયું વાળું ને તો લોટ આ રીતે એકદમ સરસ બાઇન્ડ થાય છે। લોટનું પ્રમાણ હોય એ પ્રમાણે તમારે ઘીનું પ્રમાણ લેવાનું। જો તમે લોટ વધારે લેતા હોય તો ઘીનું પ્રમાણ એટલું લેવાનું કે આમાં તમે મોણ મિક્સ કરો ને તો મુઠ્ઠીયું વાળો ને એટલે તમે લોટ બાઇન્ડ થઈ જવો જોઈએ, એટલું મોણ હશે ને એટલે તમારી આ મીઠાઈ એકદમ પરફેક્ટ જ બનશે। હવે આના આપણે મુઠિયા બનાવવાના છે। લોટ બાંધવા માટે અહીંયા મેં હુંફાળું ગરમ પાણી લીધું છે। હુંફાળું ગરમ પાણી લેશો ને એટલે તમારા મુઠિયા એકદમ મસ્ત તૈયાર થશે। થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટ મિક્સ કરતું જવાનું। જેવો આપણે ભાખરીનો લોટ બાંધીએ એવો લોટ બાંધવાની જરૂર નથી, ખાલી લોટ આપણે ભેગો જ કરવાનો છે, એટલે પાણી આ રીતે મિક્સ કરતું રહેવાનું અને લોટ ભેગો કરતું રહેવાનું। લોટમાં જો વધારે પાણી પડી જશે ને તો પણ તમારા મુઠિયા તળાતા એકદમ ચીકાશ પડતા થઈ જશે, એટલે પાણીનું પ્રમાણ જાળવીને ઉમેરવાનું। અહીંયા તમે જુઓ કે થોડો લોટ ભેગો થઈ ગયો છે એ મેં સાઈડમાં રાખી દીધો છે અને ફરી પાછું 1 ચમચી જેટલું પાણી હું હાથમાં લઉં છું। આ રીતે હાથમાં લઈને પાણી લોટ ઉપર નાખશો ને એટલે બધા લોટ ઉપર પાણીનો એકદમ સરસ છંટકાવ થઈ જશે। જુઓ કે બધો જ લોટ મેં ભેગો કરી લીધો છે। બાંધેલો લોટ આપણે સાઈડ પર રાખી દઈશું અને મુઠિયા બનાવી લેશું। તો મુઠિયા બનાવવા માટે આ રીતે થોડો લોટ હાથમાં લેશું અને હળવા હાથે મુઠિયા બનાવવાના। મુઠિયા બનાવવામાં વધારે પ્રેશર દેવાનું નથી। જેટલા હળવા હાથે મુઠિયા બનાવશો ને એટલા મુઠિયા તમારા અંદર સુધી સરસ શેકાઈ જશે। જો તમે બહુ વજન દઈ અને મુઠિયા બનાવશો ને તો તમારા મુઠિયા ઉપરથી તો તળાઈ જશે પણ અંદરથી કાચા રહેશે, એટલે મુઠિયા બનાવવામાં હાથને વધારે પ્રેશર આપવાની જરૂર નથી। લોટ બાઇન્ડ થઈ જાય ને એટલે હળવા હાથે આ રીતે આંગળા દબાવી દેવાના, જેથી અંદર સુધી તમારા મુઠિયા એકદમ સરસ તળાઈ જશે। તો આ રીતે આપણે બધા જ મુઠિયા તૈયાર કરી લેશું। હવે મુઠિયા તળતા પહેલાં આપણે એક કામ બીજું કરવાનું છે। તો અહીંયા ગેસ પર મેં વઘારિયું મૂકેલું છે। વઘારિયામાં આપણે 1 ચમચી ઘી ઉમેરશું। ઘી ગરમ થતાં અહીંયા મેં 12 નંગ બદામ અને 7 નંગ કાજુ લીધેલા છે। તો પહેલાં આપણે બદામ ઘીમાં સાંતળી લેશું। આ રીતે તમે ઘીમાં કાજુ બદામ સાંતળી લેશો ને એટલે તમારી મીઠાઈ લાંબા સમય સુધી ખરાબ નહીં થાય। કાચા ડ્રાયફ્રૂટ્સ ઉમેરો ને તો થોડા ટાઈમમાં મીઠાઈમાં ખોરી વાસ આવવા માંડે, એટલે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરતા હોય ને તો ઘીમાં સાંતળીને જ ઉમેરવાના। તો અહીંયા થોડી જ વારમાં બદામ સરસ સંતળાઈ ગઈ છે, તો એક પ્લેટમાં કાઢી લેશું અને હવે કાજુ પણ સાંતળી લેશું। કાજુને સંતળાતા વધારે વાર નથી લાગતી, એટલે કાજુને નાખી અને તરત જ ઘીમાંથી બહાર કાઢી લેવાના। વધારે વાર રાખશો તો કાજુ લાલ થઈ જશે। કાજુ પણ સાંતળી લીધા છે। અહીંયા મેં 2 ચમચી જેટલો ગુંદર લીધેલો છે, તો થોડો થોડો ગુંદર ઘીમાં ઉમેરશું અને તળી લેશું। આ રીતે થોડો થોડો ઉમેરશો ને એટલે તમારું ઘી વધારે દાજ્યું પણ નહીં થાય અને ગુંદર પણ સરસ તળાઈ જશે। અહીંયા ગુંદર તળી લીધો છે અને તમે જોઈ શકો છો કે એકદમ ઓછા ઘીમાં આપણે કાજુ બદામ અને ગુંદર ત્રણેય તળી લીધા છે। અહીં આપણું ગુંદર સાઈડ પર રાખી દઈશું। ગુંદર ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે મુઠિયા તળી લઈએ। તો મુઠિયા તળવા માટે એક કડાઈમાં તેલ ઉમેરેલું છે, તેલ ગરમ કરી લેશું। મુઠિયા તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે। તેલ એકદમ ફાસ્ટ ગરમ નથી કરવાનું,
મીડિયમ તેલ ગરમ થાય ને એટલે તૈયાર કરેલા મુઠિયા આપણે એક એક કરીને તેલમાં મૂકી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે તેલ વધારે ગરમ નથી એટલે મુઠિયા ઉમેરતા બિલકુલ વધારે બબલ્સ નથી થતા. જો એકદમ વધારે તેલ ગરમ થઈ ગયું હશે ને તો મુઠિયા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને આ મુઠિયા તળી લેશું. મુઠિયા થોડા તળાઈને એટલે હળવા હાથે આ રીતે પલટાવી લેવાના. જેમ જેમ મુઠિયા તળાતા જશે ને એમ મુઠિયા ઉપર આ રીતે ક્રેક આવતા જશે. આ જ નિશાની છે કે તમારો લોટ પરફેક્ટ બંધાયેલો છે અને લોટમાં મોણ પરફેક્ટ પડેલું છે. જો ઓછું મોણ હશે ને તો પણ બરફી ચૂરમું બરાબર નહીં બને અને વધારે મોણ પડશે જ્યારે મુઠિયા તળવા મૂકશો ને ત્યારે તેલમાં છૂટા પડી જશે. અહીંયા 5 થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો કે મુઠિયાનો કલર થોડો ચેન્જ થયો છે પણ મુઠિયા એકદમ પરફેક્ટ તળાયા નથી. આ મુઠિયા સરસ ગોલ્ડન થાય ને ત્યાં સુધી આપણે તળી લેવાના છે. જેટલા શાંતિથી મુઠિયા તળશો ને એટલી જ તમારી મીઠાઈ એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે. હળવા હાથે બધા જ મુઠિયા આ રીતે પલટાવતા રહેવાના એટલે બધી બાજુ મુઠિયા એક સરખા તળાઈ જાય. હવે ફરી પાછું 2 થી 3 મિનિટ પછી જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા મુઠિયાનો કલર એકદમ મસ્ત ગોલ્ડન આવી ગયો છે. મીન્સ કે આ મુઠિયા એકદમ પરફેક્ટ તળાઈ ગયા છે અને તમે ઉપર ક્રેક પણ જોઈ શકો છો કે બધા જ મુઠિયા ઉપર આ રીતે ક્રેક આવી ગયેલ છે. આ રીતે મુઠિયા તળાઈ જાય ને એટલે એક ઝારામાં લઈ લેશું જેથી એક્સ્ટ્રા તેલ હોય ને એ બધું જ નીતરી જાય. ફ્રેન્ડ્સ, મુઠિયાનો કલર જોતાં જ તમને ખબર પડી જાય છે કે આ મુઠિયા કેટલા આપણા મસ્ત તળાયેલા છે. હવે આ મુઠિયા થોડા ઠંડા થવા દેશું પછી આગળની પ્રોસેસ કરશું. અહીંયા મુઠિયા ઠંડા થઈ ગયા છે. હાથેથી પ્રેસ કરતાં જ તમે જોઈ શકો છો કે મેં હળવો હાથ જ આ રીતે કર્યો ને ત્યાં મુઠિયા એકદમ ભૂકો થઈ જાય છે. પરફેક્ટ તળાયેલા મુઠિયાની આ જ નિશાની છે. તમે હાથ અડાડો ને તો આ રીતે ભૂકો થઈ જવો જોઈએ. આ રીતે બધા મુઠિયા આપણે ભાંગી લેશું જેથી અંદર સુધી સરસ ઠંડા થઈ જાય અને પીસવામાં આસાની રહે. અહીંયા આ રીતે મેં ભૂકો કરી લીધો છે. હવે મિક્સરમાં લઈ લેશું અને પીસી લેશું. મુઠિયા એકદમ ઠંડા થાય ને પછી જ પીસવાના. ગરમ ગરમ મુઠિયા ક્યારેય પણ નહીં પીસવાના. જો તમે ગરમ મુઠિયા પીસશો ને તો મિક્સર ઝડપથી ખરાબ થઈ જશે. અહીંયા મુઠિયા પરફેક્ટ તળાયેલો હોવાથી તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત પીસાઈ ગયા છે. તો પણ કોઈ મોટો ભાગ રહેલો હોય તો આપણે પીસેલો ભૂકો છે એ ચાળી લેશું. મુઠિયા ચાળી લીધા છે અને જે આપણે કાજુ અને બદામ સાંતળીને રાખેલા હતા ને એ પણ મિક્સર જારમાં ઉમેરી દેશું. એની સાથે તળેલો ગુંદર પણ ઉમેરી દેશું. ગુંદરને તમે વાટકીથી પ્રેસ કરીને પણ ભૂકો કરી શકો છો પણ આ કામ ઝડપથી થશે. અહીંયા કાજુ બદામ અને ગુંદર એકદમ સરસ પીસાઈ ગયા છે. તો એ તૈયાર કરેલો ભૂકો છે આપણે જે મુઠિયા પીસીને રાખેલા છે ને એની સાથે મિક્સ કરી દઈશું અને એની સાથે અડધી ચમચી એલચી પાવડર ઉમેરશું અને બધું જ મસ્ત મિક્સ કરી લેશું. તો અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. સાઈડ પર રાખી દઈશું અને હવે ચાસણી બનાવશું. તો ચાસણી બનાવવા માટે ગેસ પર કડાઈમાં ખાંડ ઉમેરશું. જે વાટકી ભરીને આપણે લોટ લીધેલો ને એ જ વાટકી ભરીને આપણે 1.25 વાટકી ખાંડ લેશું. તમે 1.5 વાટકી જેટલી પણ લઈ શકો છો જો તમારા ઘરમાં વધારે મીઠું ખવાતું હોય તો. 1.25 વાટકી ખાંડ સામે આપણે ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને ચાસણી કરશું. જો ફાસ્ટ ફ્લેમે તમે ચાસણી કરશો તો તમારી ચાસણી આવી જશે પણ ખાંડ પ્રોપર ઓગળશે નહીં. એટલે ખાંડને એકદમ સરસ ઓગળવા માટે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની. આગળ મેં કહેલું એમ કે મીઠાઈ બનાવવી એકદમ સહેલી છે પણ અમુક નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખવી જરૂરી છે તો જ તમારી મીઠાઈ પરફેક્ટ બનશે. આ રીતે સતત હલાવતા રહેશો ને એટલે ખાંડ ઝડપથી ઓગળી જશે. ચાસણી મૂકીએ ને ત્યાં સુધીમાં એક પ્લેટ ગ્રીસ કરીને રાખી દેવાની છે. તો અહીંયા મેં પ્લેટ એકદમ સરસ ઘીથી ગ્રીસ કરી અને સાઈડમાં રાખી દીધી છે. તો અહીંયા આ રીતે સતત હલાવતા તમે જોઈ શકો છો કે બધી જ ખાંડ ઓગળવા માંડી છે. ચાસણી બનાવવામાં ફ્રેન્ડ્સ જરાય ગભરાવાની જરૂર નથી. જો તમારી ચાસણી વધારે આવી જાય તો તમારે ગેસની ફ્લેમ બંધ કરી અને માત્ર 1 થી 1.5 ચમચી જેટલું દૂધ ઉમેરવાનું જેથી તમારી ચાસણી પ્રોપર તૈયાર થઈ જશે. અને ક્યારેક એવું બને કે ચાસણી બરોબર આવેલી ના હોય અને તમે તૈયાર કરેલો લોટ ઉમેરી દો
અને તમારી મીઠાઈ જામતી ના હોય ને તો મીઠાઈ પાછી કડાઈમાં લઈ અને થોડી વાર તમે ધીમા ગેસ પર હલાવશો ને એટલે પ્રોપર ટેક્સચર સાથે તમારી મીઠાઈ તૈયાર થઈ જશે. આ રીતે સતત હલાવતા જઈ અને ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે તમે જુઓ કે ખાંડ સરસ ઓગળી ગઈ છે, પણ તાર બરોબર બનતો નથી. આપણે એક તારની ચાસણી કરવાની છે, એકદમ સરસ તાર પડવો જોઈએ. અને એક ડીશમાં પણ લઈને તમને ચાસણી ચેક કરીને બતાવી દઉં. અહીંયા ડીશના પાછળના ભાગે આપણે થોડું ચાસણીના ડ્રોપ્સ નાખશું. થોડી વાર આ રીતે ઠંડુ થવા દેશું. ત્રાસી કરો એટલે ચાસણી રેલાઈ જાય છે, મીન્સ કે હજી આપણી ચાસણી બરોબર થઈ નથી. તો અહીંયા તમે જુઓ કે એકદમ સરસ પ્રોપર તાર બને છે. અને પ્લેટ પર ચાસણી નાખી અને ચેક કરી લઈએ. ફરી એકાદું ડ્રોપ્સ આપણે પ્લેટ પર લેશું, થોડું ઠંડુ થવા દેશું. હવે જુઓ કે આ ચાસણી પેલાની જેમ રેલાતી નથી. પ્લેટ આ ત્રાસી કરીએ ને તો પણ એકદમ ધીમેથી આ ચાસણી રેલાય છે, મીન્સ કે આપણી ચાસણી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. અને ટીપા પાડીને જોઈએ તો તમે જોઈ શકો છો કે ટીપા પડે ને તો પણ એક તાર બને છે. આ 2 થી 3 રીત તમને મેં ચાસણી ચેક કરવાની કહી દીધી છે. તમને જે રીતે અનુકૂળ આવે ને એ રીતે તમારે ચાસણી ચેક કરવાની. હવે આપણી ચાસણી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો જે આપણે મુઠિયાનો લોટ બનાવીને રાખેલો છે ને એ કડાઈમાં ઉમેરી દેશું. મિક્સ કરી દેશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ઘઉંના લોટ સાથે જ્યારે તમે મીઠાઈ બનાવતા હોય ને એટલે ચાસણીનું ખાસ ધ્યાન રાખવું પડે. ઘઉંનો લોટ તમે ચાસણીમાં નાખશો ને એટલે તરત જ ચાસણી ઢીલી થઈ જશે. એટલે ગેસની ફ્લેમ ધીમી રાખી અને આ રીતે મિક્સ કરતું રહેવાનું. ચણાના લોટની જો તમે આ રીતે મીઠાઈ બનાવતા હોય તો ચાસણી બનાવી અને ગેસ પરથી ઉતારીને પછી જ આપણે ચણાનો લોટ મિક્સ કરવાનો હોય છે. હવે જુઓ લોટ આપણે ચાસણી સાથે સરસ મિક્સ કરી લીધો છે. ભેગું કરતાં કડાઈ છોડવા માંડી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તરત જ તૈયાર કરેલી, તરત જ ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે મિશ્રણ લઈ લેશું. એટલે જ આગળ કહેલું કે પ્લેટ તૈયાર જ રાખવાની. ગ્રીસ કરીને પ્લેટ તૈયાર રાખશો ને એટલે આ મિશ્રણ તૈયાર થયા પછી તરત જ પ્લેટમાં તમે સેટ કરી શકશો. ચાપ બરફી ચૂરમું તૈયાર થઈ ગયા પછી તમે પ્લેટ ગ્રીસ કરવા બેસશો ને તો બરફી ચૂરમું તમારી કડાઈમાં જ જામવા માંડશે. હવે પ્લેટમાં લઈ લીધા પછી એક વાટકી તળિયે ઘી લગાવી અને ગ્રીસ કરી દેવાની. હવે અહીંયા મીઠાઈ સેટ કરી લીધી છે, ગાર્નિશ કરી લેશું. તો બદામની કતરણથી અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લેશું. આમાં તમે કોઈ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ ના કરો ને તો પણ ચાલે. એકદમ સિમ્પલ રેસીપી છે અને એકદમ ઓછા ઘીમાં તૈયાર થઈ જાય છે. ફરી વાટકીથી પ્રેસ કરશું જેથી ઉપર ગાર્નિશ કરેલા ડ્રાયફ્રૂટ્સ સારી રીતે ચોંટી જાય. આ મીઠાઈ એકદમ સરસ સેટ કરી લીધી છે. હવે સરસ ઠંડી થવા દેશું પછી કટ લગાવશું. હવે બરફી ચૂરમું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તમારી પસંદગી મુજબના તમે નાના કે મોટા પીસ કરી શકો છો. સાઈડ પણ આ રીતે અલગ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બરફી ચૂરમું એકદમ મસ્ત તૈયાર થયેલ છે. અહીંયા પીસ કટ કરીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સોફ્ટ આપણી બરફી ચૂરમાની ઢેફલી તૈયાર થઈ છે. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ઓછા ખર્ચમાં વધારે સ્વાદિષ્ટ મીઠાઈ કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.